नमस्कार विद्यार्थी मित्रों, यूट्यूब चैनल में आपनु स्वागत छे। हाल जे वैश्विक महामारी चाली रही छे अने जे लॉकडाउन ना लीधे आपणने समय मळ्यो छे, आ समयनो सदुपयोग करिए। विद्यार्थी मित्रों, तमे सतत अभ्यास में जोड़ायेला रहो एटला माटे आपणी कॉलेजना प्रिंसिपल श्री विजय चौधरी साहेबे दरेक अध्यापक मित्रों ने पोतपोताना विषयना अलग अलग सिलेबस प्रमाणे पोताना विडियो बनावीने यूट्यूब चैनल पर अपलोड करी रह्या छे। खुद चौधरी विपुल आर, गुजराती विभाग, द KNSBL आर्ट्स एंड कॉमर्स कॉलेज, खेरालू, BSM 2, गुजराती 202। तो आज नवलकथाओ विषे जोईए। अर्वाचीन गुजराती साहित्य में सौथी वधु प्रचलित होय तो ते छे नवलकथा। नवलकथानो उद्भव इटालीमां थयो हतो ने गुजराती साहित्यमां सौ प्रथम ईस्वीसन 1866 करण गेलो नवलकथा लखायेली जोवा मळे छे। आ नवलकथाना लेखक नंदशंकर तुळजाशंकर मेहताए गुजरातना राजा विषेनो विषय पसंद कर्यो छे। नवलकथा विषे थोड़ूक समजावी देऊं तमने। नवलकथाना बे शब्दो छे नवल अने कथा। दरेक मनुष्यने आदिकाल समयथी नवलकथाओ सौभळवी गमती होय छे। भारतमां महाकाव्य रामायण महाभारत जे कंई लोकप्रिय बनेलू छे एमनाथी आपणे परिचित छीए। नवलकथा शब्द मूळ अंग्रेजी नॉवेल उपरथी उतरी आवे छे। नवलकथा शब्दनी साथे साथे नवलकथानुं स्वरूप पण अंग्रेजी साहित्यમાં ગુજરાતીમાં અસ્તિત્વમાં આવી છે। નવલ શબ્દનો અર્થ થાય છે નવીનતા કે નાવીન્ય। નવલકથામાં કથા શબ્દ પણ એટલો જ મહત્વનો છે, નવલકથાનો આકાર જ કથા છે। કથા વગર નવલકથાને કલ્પી હોય તો તે મુશ્કેલ બને છે। तो मित्रों, हवे जोईए नवलकथाना प्रकारों विषे। नवलकथा विषय स्थल समय संयोजन वगैरे अभिव्यक्ति ध्यान में राखीने प्रकार पाड़वामां आव्या छे। चुनीलाल मडियाए रुचिने ध्यान में राखीने अलग त्रण प्रकार आप्या छे, दिलनी नवलकथा, देहनी नवलकथा अने दिमागनी नवलकथा। नवलकथाना मुख्य त्रण प्रकारों छे, चार प्रकारों छे। सामाजिक नवलकथा, ऐतिहासिक नवलकथा, पौराणिक नवलकथा अने चौथी छे प्रादेशिक नवलकथा। एडविन म्यूर नवलकथाना प्रकार आप्या छे, नॉवेल ऑफ एक्शन एटले प्रसंग प्रधान नवलकथा, नॉवेल ऑफ कैरेक्टर चरित्र प्रधान नवलकथा, ड्रामेटिक नॉवेल एटले नाट्यात्मक नवलकथा एंड क्रोनाइकल एटले महानवलकथा। तो पहली जोईए सामाजिक नवलकथा। समाजमां रहेला प्रश्नोने लईने गुजराती साहित्यमां जे कंई सामाजिक नवलकथाओ लखाई छे ए सामाजिक नवलकथा छे। गुजराती साहित्यमां रमणभाई, नीलकंठ हास्य नवलकथा भद्रभद्र, युगमूर्ति वार्ताकार, रवा देसाई दिव्य चक्षु जेवी नवलकथाओ आपेली जोवा मळे छे। समयनुं समाजमां प्रतिबिंब जोवा मळे छे। बीजी नवलकथा जोईए तो ऐतिहासिक नवलकथा। गुजराती साहित्य में प्रथम नवलकथा ईस्वीसन 1866 करण गेलो नवलकथा मळी हती। आ नवलकथा ऐतिहासिक नवलकथा तरीके ओळखाय छे। ऐतिहासिक नवलकथानुं सर्जन करवा माटे इतिहास स्थळ अने कालनुं ज्ञान होवुं अनिवार्य छे। गुजराती भाषामां કનૈયાલાલ મુનશીએ પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ, રાજા ધીરાજ, પૃથ્વી વલ્લભ આદિ ગુજરાતની ઉત્તમ ઐતિહાસિક નવલકથાઓ આપેલી જોવા મળે છે। આ ઉપરાંત ધૂમકેતુ, ઝવેરચંદ મેઘાણી, ગુણવત આચાર્ય જેવા સર્જકોએ પણ ઐતિહાસિક નવલકથાઓ આપેલી છે। ત્રીજી જોઈએ તો પૌરાણિક નવલકથા। પૌરાણિક નવલકથામાં પુરાણો, રામાયણ, મહાભારત જેવા મહાકાવ્ય પર આધારિત હોય તે પૌરાણિક નવલકથાઓ છે।
પુરાણોનું યોગ્ય જ્ઞાન હોવું આવશ્યક છે. ગુજરાતી ભાષામાં કનૈયાલાલ માણેકલાલ મુનશીએ પરશુરામ અને કૃષ્ણાવતાર, પન્નાલાલ પટેલે કૃષ્ણ જીવનલીલા અને પાથને કહો ચડાવે બાણ જેવી નવલકથાઓ આપેલી જોવા મળી છે. છેલ્લી ચોથી નવલકથા જોઈએ, પ્રાદેશિક નવલકથા. તો પ્રદેશ વિશેષને નિરૂપતી નવલકથા પ્રાદેશિક નવલકથા કહેવામાં આવી છે. ઝવેરચંદ મેઘાણીએ સોરઠ તારા વહેતા પાણી ગુજરાતી ભાષાની પ્રથમ પ્રાદેશિક અથવા જાનપદી નવલકથા તરીકે ઓળખવામાં આવતી હોય છે. જાનપદી નવલકથાના ઉત્તમ નવલકથા આપનાર સર્જક પન્નાલાલ પટેલ છે. પન્નાલાલ પટેલે માનવીની ભવાઈ, મળેલા જીવ જેવી પ્રાદેશિક નવલકથાઓ આપી છે. આ ઉપરાંત ઝવેરચંદ મેઘાણી, ઈશ્વર પેટલીકર, પીતાંબર પટેલ, ચુનીલાલ મંડિયા, પુષ્કર ચંદરવાકર વગેરે પ્રાદેશિક નવલકથાઓ આપેલી જોવા મળી છે. હવે જોઈએ ગુજરાતી નવલકથાનો ઉદ્ભવ અને વિકાસ. તો ભારતમાં અંગ્રેજોના આગમન પછી અંગ્રેજી શિક્ષણ અને અંગ્રેજી સાહિત્યનો અભ્યાસ શરૂ કરવામાં આવ્યો હતો. પાશ્ચાત્ય સાહિત્યના પ્રભાવ ગુજરાતી સાહિત્યમાં પણ નવલકથા લેખકનો પ્રારંભ થયો હતો. પશ્ચિમમાં આવેલા આ સાહિત્યનો બહોળો પ્રભાવ લેખકો પર પડ્યો છે. પ્રથમ બંગાળી ભાષામાં, પછી ગુજરાતી, હિન્દી અને મરાઠી જેવી ભાષાઓમાં નવલકથાઓની શરૂઆત થઈ હતી. મોટાભાગના વિવેચકો અને અભ્યાસીઓ નંદશંકર તુલજાશંકર મહેતાએ કરણ ગેલો નવલકથા પ્રથમ ગુજરાતી મૌલિક નવલકથા તરીકે સ્વીકારે છે અને રઘુવીર ચૌધરી તેને રોમાન્સ તરીકે ઓળખાવે છે. ગુજરાતી નવલકથાનો ઉદ્ભવ વિશે જોઈએ તો કરણ ગેલો પૂર્વ 1862માં હિન્દુસ્તાન મધ્યનું એક ઝૂંપડું નામની કૃતિ પ્રગટ થઈ હતી. આ કૃતિ તો એક ફ્રેન્ચ કથાનો અંગ્રેજી અનુવાદ ઇન્ડિયન કોટેજનો પારસી લેખક સૌરાબશા દાદાભાઈ મુનબસાએ કરેલો અનુવાદ છે. મૌલિક રચના આ નથી. આ સમયગાળામાં મહેપતરામ નીલકંઠે સાસુબહુની લડાઈ નવલકથા પ્રગટ થઈ હતી. જ્યારે અંધેરી નગરીનો ગર્ધવસેન એક ઉટાંગ વાર્તાઓ કટાક્ષ કથા છે. ગુજરાતી ગદ્યના પ્રારંભકાળમાં આપણી ભાષાની પહેલી મૌલિક નવલકથા હોય તો તે કરણ ગેલોના નામે નવલકથા પ્રાપ્ત થઈ હતી. હવે જોઈએ ગુજરાતી ભાષાના પ્રથમ નવલકથા વિશે. તો ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા ઈસવીસન 1866માં કરણ ગેલો નવલકથા લખાયેલી હતી. આ નવલકથામાં રોમાન્સ અને નોવેલનું મિશ્રણ જોવા મળતું હોય છે. વાઘેલા વંશના ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કરણના પ્રસંગો આ કૃતિના વર્ણન પામ્યા છે. ઉત્તમ વર્ણનો કૃતિને પોષક બની રહે તેવી હોય છે અને કેટલીક મર્યાદાઓમાં હોવા છતાં ગુજરાતી ભાષાની પ્રથમ આ મૌલિક નવલકથા એ કરણ ગેલો નવલકથા છે. ગુજરાતી ભાષાની યશસ્વી નવલકથા હોય તો તે છે સરસ્વતી ચંદ્ર નવલકથા. ગોવર્ધનરાવ માધવરાવ ત્રિપાઠીએ ઈસવીસન 1887માં સરસ્વતી ચંદ્રનો પ્રથમ ભાગ અને ઈસવીસન 1901માં ચોથો ભાગ પ્રગટ કર્યો છે. આ ગુજરાતની નહીં પરંતુ સમગ્ર ભારતની આ ગૌરવગાથા છે. ગુજરાતી નવલકથાને ઉચ્ચ સ્થાન લઈ જવાનું કામ કરતી હોય તો આ સરસ્વતી ચંદ્ર નવલકથાએ કર્યું છે. પ્રેમકથા નિમિત્તે સંસ્કૃતિ કથા, સંસ્કૃતની સમયની કથા, આકાર આદિ વિદ્વાનોએ આ પ્રશંસા કરેલી જોવા મળે છે. આ સરસ્વતી ચંદ્રનું નવલકથાનું એક શીર્ષક પ્રાપ્ત થાય છે. બુદ્ધિધનનો કારભાર, ગુણસુંદરીનું કુટુંબજાળ, રત્નનગરીનું રાજ્યતંત્ર તથા સરસ્વતીનું મનોરાજ્ય અને પૂર્ણાહુતિ
આ નવલકથા 2000 પાના અને 150થી વધુ પાત્રો ધરાવતી આ નવલકથા ભારતીય નવલકથાનું પ્રતિનિધિત્વ કરી શકે એટલી ક્ષમતા ધરાવે છે. ઈસવીસન 1900માં સમાજ સુધારક રમણભાઈ નીલકંઠ પાસેથી ભદ્રભદ્ર નામની હાસ્ય નવલકથા પ્રાપ્ત થઈ હતી. આ નવલકથા દ્વારા ખોટો આંડંબર કરતા પીડિતો પર કટાક્ષ કર્યો હતો. હવે જોઈએ કનૈયાલાલ માણેકલાલ મુનશી સમર્થ નવલકથાકાર તરીકે ઓળખાય છે. કનૈયાલાલ માણેકલાલ મુનશીએ સામાજિક, ઐતિહાસિક અને પૌરાણિક એમ ત્રણ વિભાગમાં વિભક્ત કરી શકાય એવી નવલકથાઓ આપેલી. ઈસવીસન 1913માં વેળની વસૂલાત નવલકથા આપી અને આ પછી પાટણની પ્રભુતા 1916, ગુજરાતનો નાથ 1918, રાજાધિરાજ, પૃથ્વીવલ્લભ અને જય સોમનાથ જેવી ઐતિહાસિક નવલકથાઓ આપેલી જોવા મળે છે. ગોધયુગના નવલકથાકારો તરીકે જોઈએ તો વાર્તાકાર તરીકે ધૂમકેતુએ ચૌલાદેવી, આમ્રપાલી, પ્રિયદર્શી, અશોક, અવંતીનાથ વગેરે જેવી 35 જેટલી નવલકથાઓ આપેલી જોવા મળે છે. ઉમાશંકર જોશી પાસેથી એક નવલકથા પારકા જણ્યા જેવી નવલકથા આપી છે. જયંતિ દલાલ પાસેથી ધીમું અને વિભા તથા પાદરના તીરથ એમ બે નવલકથાઓ આપેલી જોવા મળે છે. ધનસુખલાલ મહેતાએ અને જ્યોતિન્દ્ર દવેએ નવલકથા આપેલી હોય તો અમે બધા ઈસવીસન 1935માં ભદ્રભદ્ર પછી આ બીજી હાસ્ય નવલકથા આપેલી જોવા મળે છે. હવે જોઈએ જાનપદી અથવા પ્રાદેશિક નવલકથાઓ. ગુજરાતી સાહિત્યમાં જાનપદી નવલકથાનો એક આગવો પ્રભાવ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં ઝવેરચંદ મેઘાણી, ઉત્તર ગુજરાતમાં પન્નાલાલ પટેલ અને ચરોતર પ્રદેશમાં ઈશ્વર પેટલીકરે આગવી જાનપદી નવલકથાઓ આપેલી જોવા મળી છે. ગુણવતરાય આચાર્યએ સાગરકથાઓ આપી સૌરાષ્ટ્રના તથા કચ્છના લોકકથા પ્રધાન ઇતિહાસમાં નવલકથાઓ આપવાનો પ્રયત્ન કર્યો હતો. દરિયાલાલ એમની ખૂબ જાણીતી નવલકથા પ્રખ્યાત છે. ચુનીલાલ મડિયા પાસેથી સંગ્રહ જયસંગનો સાળો, વ્યાજનો વારસ અને લીલુડી ધરતી એમની તળપદી ભાષા, નવીન વિષયવસ્તુ અને કથારસની ધ્યાન રાખતી હોય એવી આ નવલકથાઓ આપેલી જોવા મળે છે. ગુજરાતી સાહિત્યમાં પ્રથમ જાનપદી નવલકથા સોરઠ તારા વહેતા પાણી 1937માં આપેલી છે. આ નવલકથાના લેખક છે ઝવેરચંદ મેઘાણી. ઝવેરચંદ મેઘાણી પાસેથી આ સિવાય વસુધરાના વાલા દવાલા, વેવિશ્યાળ, તુલસી ક્યારો જેવી 14 નવલકથાઓ આપેલી છે. સોરઠ તારા વહેતા પાણી નવલકથામાં લેખક લખે છે કે નાયક નહીં, નાયિકા નહીં, પ્રેમનો ત્રિકોણ નહીં એવી સોરઠી જીવનની જનકથા છે. આ કથાનો નાયક આખો જન સમાજ છે. જાનપદી પ્રાદેશિક નવલકથામાં પન્નાલાલ પટેલનું વિશેષ ફાળો છે. પન્નાલાલ પટેલે ગુજરાતી સાહિત્યમાં કુલ 56 જેટલી નવલકથાઓ આપેલી છે. તો અમુક નવલકથાઓ જોઈએ તો વળામણા, મળેલા જીવ, પાછલે બારણે, માનવીની ભવાઈ, ભાગ્યાના ભેરુ, ગમ્મર વલોણું, ના છૂટકે વગેરે જેવી તેમની સર્જનશક્તિના ઉત્તમ નમૂના તરીકે આ નવલકથાઓ આપી હતી. ઈસવીસન 1947માં લખાયેલી માનવીની ભવાઈ નવલકથાને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર ઈસવીસન 1985માં આપવામાં આવ્યો હતો. ઈશ્વર પેટલીકર પાસેથી ઈસવીસન 1944માં લખાયેલી જન્મટીપ નામની પ્રાદેશિક નવલકથા મળી છે. એમની પાસેથી આ સિવાય ધરતીના અવતાર, કળિયુગ, મારી હૈયા સગડી ભાગ 1-2,
ભવસાગર, તરણાવથી ડુંગર, યુગના યથાણ વગેરે નવલકથાઓ પ્રાપ્ત થાય છે. આ સિવાય પીતાંબર પટેલ પાસેથી ઉત્તર ગુજરાતના ગ્રામ પ્રદેશનું આલેખન કરતી ઘણી બધી નવલકથાઓ પ્રાપ્ત થઈ છે. અનુગોધયુગના સમર્થ નવલકથાકાર તરીકે જોઈએ મનુભાઈ પંચોળીએ દર્શક નવલકથાના લેખકનો પ્રારંભ બંદીદળ રચનાથી કર્યો હતો. દીપ નિર્વાણ, ઝેર તો પીધા છે જાણી જાણી, ભાગ 1-3, સોક્રેટિસ, કુરુક્ષેત્ર જેવી ગુજરાતી સાહિત્યને યશ અપાવે તેવી નવલકથાઓ આપેલી જોવા મળે છે. બંધન અને મુક્તિ નામની નવલકથામાં 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનું ચિત્ર આલેખ્યું છે. હવે જોઈએ આધુનિક યુગની નવલકથાઓ વિશે. ઈસવીસન 1960 પછી ગુજરાતી સાહિત્યમાં એક નવી દિશા તરફ પ્રયાસ કરી રહી છે. આ નવલકથામાં બાકાત રહેતી નથી. સુરેશ જોશી છિન્નપત્ર અને મરણોત્તર નામની બે નવલકથાઓ આપી છે. છિન્નપત્ર માત્ર 50 પાનાની નવલકથામાં મનોવૈજ્ઞાનિકનો આચાર્ય લઈને લેખકે પાત્ર અને કલા જગતનું આંતરવાસ્તવતા મૂકીને આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ચંદ્રકાંત બક્ષી પાસેથી આકાર, પડઘા ડૂબી ગયા, એકલતાના કિનારા, પેરેલિસિસ જેવી નવલકથાઓ પ્રાપ્ત થયેલી જોવા મળતી હોય છે. રઘુવીર ચૌધરી ને જ્ઞાનપીઠ પુરસ્કાર એવી અમૃતા 1965માં આ અમૃતા નવલકથા આપી છે. આ સિવાય એમની પાસેથી વેણુવત્સલ, ઉપરવાસ, રહેવાસ, અંતરવાસ, શ્રાવણ રાતે, લાગણી વગેરે જેવી નવલકથાઓ આપેલી જોવા મળી છે. મધુરાય નામના સર્જક પાસેથી ચહેરા 1966 નામની નવલકથા મળી હતી. આ સિવાય કામિની, કલ્પતરુ, કિંબલ, રેવન્સવુડ આદિ નવલકથાઓ વગેરે આ આધુનિક યુગની નવલકથાઓ તરીકે ઓળખાય છે. હવે છેલ્લો ટોપિક જોઈએ તો ગુજરાતી નવલકથાના વિકાસમાં આવૃતનું સ્થાન જોઈએ. આવૃત નવલકથાના લેખક શ્રી જયંત ગાડિત પાસેથી આવૃત સિવાય ચાસ પક્ષી અને કર્ણ કયો છે ઘર, બદલાતી ક્ષિતિજ, શિખંડી, પ્રસામુ, એક અસ્વપ્ન સુખી જીવન અને સત્ય એમ કુલ 9 નવલકથાઓ આપેલી જોવા મળે છે. ઈસવીસન 1969માં આવૃત નવલકથા પ્રગટ થઈ હતી. આ સમયે ગુજરાતી સાહિત્યમાં નવલકથાના એક સુવર્ણ યુગ ચાલતો હતો. આવૃતના વિષય પણ સાવ જુદો છે. આ આવૃત નવલકથામાં બધા અધ્યાપકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ક નામની કોલેજમાં અધ્યાપકો અને જોશી નામનો નાયકની આજુબાજુના કથા લખાયેલી જોવા મળે છે. આ નવલકથામાં નિર્દોષ શિક્ષક, માનસિક સંઘર્ષ, બાહ્ય સમાધાન, વ્યક્તિવહીન બની ગયેલા અધ્યાપકો, રાષ્ટ્રીય બગાડ, ટ્રસ્ટીઓ અને શિક્ષક પરના કટાક્ષને આવરી લેતા આ આવૃત નવલકથા આપવામાં આવી છે. ઘરમાં રહો, સુરક્ષિત રહો. થેન્ક યુ.